નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં। આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયના ગ્રામર એન્ડ કમ્પોઝિશન વિભાગમાંથી એસેનો અભ્યાસ કરીશું। તેમાં પણ આજે આપણે જોઈશું માય ફેવરિટ બર્ડ વિશે એસે। તો સર્વપ્રથમ અહીં આપણને પોઈન્ટ્સ આપવામાં આવેલા છે, જોઈએ। નેમ, નેશનલ બર્ડ, બિગ એન્ડ બ્યુટીફુલ, કલર, થીન નેક, કલરફુલ ફીધર્સ, ડાન્સ ગ્રેસફુલી, ઇટ ગ્રેઇન્સ એન્ડ વર્મ્સ। તો જોઈએ આપણે પીકોક વિશે નિબંધ। ધ પીકોક ઇઝ માય ફેવરિટ બર્ડ. ઇટ ઇઝ અવર નેશનલ બર્ડ. ધ પીકોક ઇઝ અ બિગ એન્ડ બ્યુટીફુલ બર્ડ. It is a deep blue in color. It has a long thin neck. It has a colorful feathers. It can spread its feathers like a fan. The peacock can dance very gracefully. The peacock eats grains and worms. દોસ્તો, આ એસેનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે। દોસ્તો, ધોરણ 7ના અંગ્રેજી વિષયના તમામ એસે જે છે તે આપણે આ ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે, જેની વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે।